હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું મિક્સ વેજીટેબલ થેપલા. આ થેપલા ખાવામાં નોર્મલ મેથીના થેપલાની કમ્પેરમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, કારણ કે આપણે મેથીના સાથે સાથે ઘણા બધા વેજીટેબલ્સનો પણ આમાં ઉપયોગ કરીએ છીએ. આ થેપલા ખાવામાં હેલ્ધી પણ ઘણા હોય છે, તો તમે નાના બાળકોના લંચ બોક્સમાં પણ આ થેપલાને આપી શકો છો. આ થેપલા બનાવવા ખૂબ જ સરળ છે, તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. મિક્સ વેજ થેપલા બનાવવા માટે સૌથી પહેલાં આ થાળાની અંદર આપણે 1 કપ જેટલી છીણેલી દૂધી એડ કરી દઈશું. 1 કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી અને 2 મોટી ચમચી જેટલા લીલા ધાણા ઝીણા સમારેલા એડ કરી દઈશું. 1 કપ જેટલી છીણેલી ગાજર અને પોણા કપ જેટલું છીણેલું કોબીજ એડ કરી દઈશું. બધી જ વસ્તુને મેં સારી રીતે ધોયા પછી જ કાપ્યું છે. તો હવે આ બધું જ આપણે એક વખત સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર 1 ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને મીઠું નાખ્યા પછી આપણે બધું જ સારી રીતે મસળીને મિક્સ કરવાનું છે, જેથી આ શાકભાજીમાંથી જેટલું પણ પાણી નીકળવાનું હોય એ આ સ્ટેજ ઉપર નીકળી જાય. પછી આપણે આની અંદર લોટ એડ કરીશું. હવે આપણે આમાં 1/4 કપ જેટલો બેસન એડ કરીશું. બેસન એડ કરવાથી થેપલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આની અંદર આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું 2 મોટી ચમચી જેટલી. અડધી ચમચી જેટલી આમાં હળદર નાખીશું. 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમને ઓછું તીખું ભાવતું હોય તો તમે મરચું થોડું ઓછું નાખી શકો છો. 1 મોટી ચમચી જેટલા સફેદ તલ નાખશું. આ બધું જ આપણે વેજીટેબલ્સની સાથે સાથે વચ્ચે મિક્સ કરતું જ જવાનું છે. 1.5 ચમચી જેટલી આપણે આમાં ખાંડ નાખીશું અને 2 મોટી ચમચી જેટલું મેં મોળું દહીં લીધું છે એ એડ કરી દઈશું. ધ્યાન રાખવાનું છે કે દહીં આપણે મોળું કાં તો પછી મીડિયમ ખાટું જ લેવાનું છે. એકદમ ખાટા દહીંનો આપણે ઉપયોગ નથી કરવાનો, નહીં તો જે થેપલા છે એ 2 દિવસ સુધી રહી નહીં શકે. હવે આપણે આની અંદર મોણ માટે તેલ નાખીશું 2 મોટી ચમચી જેટલું અને હવે આપણે આ બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લઈશું. જો આપણને લોટ બાંધતી વખતે પાણીની જરૂર લાગે તો જ આપણે પાણી એડ કરીશું. તો હવે આ સ્ટેજ ઉપર આપણે આમાં ઘઉંનો લોટ એડ કરી દઈશું. 3.5 કપ જેટલો, એટલે કે 300 ગ્રામ જેટલો ઘઉંનો લોટ છે. જે નોર્મલ રોટલી બાંધવાનો લોટ આવે છે એ જ મેં લીધો છે અને પહેલાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે આમાં છીણેલું બીટ એડ કરવું હોય તો પણ તમે કરી શકો છો, પણ એનાથી થેપલાનો કલર એકદમ બદલાઈ જાય છે, એટલે મેં એડ નથી કર્યું. તો અહીંયા મને બાઇન્ડિંગ એકદમ પરફેક્ટ લાગે છે. મારે પાણી એડ કરવાની બિલકુલ જરૂર નથી લાગતી. તો હવે હું આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશ. તો હવે તમે જોઈ શકો છો કે મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. તો હવે અડધી ચમચી જેટલું આપણે આની ઉપર તેલ નાખીને આને સારી રીતે મસળી લેવાનો છે. અને આ લોટને રેસ્ટ આપવાની બિલકુલ પણ જરૂર નથી, કારણ કે મેં પહેલેથી જ મીડિયમ સોફ્ટ લોટ રાખ્યો છે. જો તો પણ તમારે આને રેસ્ટ આપવો જ હોય તો તમે 10 મિનિટનો રેસ્ટ આપી શકો છો. તેલ નાખીને મેં આને સારી રીતે મસળી લીધો છે અને તમે લોટ જોઈ શકો છો મીડિયમ સોફ્ટ છે. તો હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરી લઈશું. તો હવે મેં એક ચકલો લઈ લીધો છે, જેના ઉપર આપણે થેપલા વણીશું અને બધા જ લુવા પણ મેં રેડી કરી લીધા છે. અને મેં ઘઉંનો સૂકો લોટ લીધો છે અટામણ માટે. એની અંદર આપણે લુવાને રગદોડીને પછી આપણે હવે થેપલા વણીશું. થેપલા વણતી વખતે જો વચ્ચે આપણને જરૂર લાગે તો આપણે થોડોક સૂકો લોટ લેવાનો છે. અને સૂકો લોટ આપણે બહુ વધારે યુઝ નથી કરવાનો, નહીં તો જ્યારે આપણે થેપલા શેકીશું તો પછી એ ખાવામાં કડક લાગશે. તો જેટલો બની શકે એટલો થોડોક ઓછો જ લોટ લઈને આપણે થેપલાને વણી લેવાના છે. તો આ જ રીતે આપણે બધા જ થેપલાને વણી લેવાના છે અને આ થેપલાને તમે રૂમ ટેમ્પરેચર પર શેક્યા પછી 2 દિવસ સુધી રાખી શકો છો. તો થેપલાને આપણે રોટલીની જેમ એકદમ પતલા નથી વણવાના, થોડાક મીડિયમ જ વણીશું. તો અહીંયા મેં 4 થી 5 થેપલાને વણી લીધા છે. તો આ પ્લેટમાં મૂકી દઈશું અને આપણે હવે આને તવા પર શેકી લઈશું. ગેસ પર મેં એક તવો ગરમ કરવા મૂકી દીધો છે. જ્યારે તવી સરસ ગરમ થઈ જાય તો આપણે એક થેપલું નાખીને સ્લો ફ્લેમ ઉપર એને શેકાવા દેવાનું છે.
જ્યારે થેપલું એક સાઈડથી શેકાઈ જાય તો આપણે બીજી બાજુ ફેરવીને બીજી બાજુથી પણ એને સ્લો ફ્લેમ પર શેકાવા દઈશું. બીજી બાજુથી પણ થેપલું સહેજ શેકાઈ જાય તો એને આપણે ફેરવીને સાઈડ ઉપર આપણે તેલ રેડીશું અને થેપલાની ઉપર પણ આપણે તેલ લગાવશું અને બંને બાજુથી આપણે પલટાવતા રહીને સ્લો ફ્લેમ ઉપર એને શેકવાનું છે, જેથી થેપલો કાચો ના રહે. તો આ રીતે ફેરવતા ફેરવતા થેપલા શેકી લેવાના છે. જ્યારે આપણા થેપલા સરસ શેકાઈ જાય ત્યારે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ થેપલાને શેકી લેવાના છે. ફ્રેન્ડ્સ, આપણા મિક્સ વેજીટેબલ થેપલા બનીને તૈયાર છે. નાના બાળકો જો શાકભાજી ના ખાતા હોય તો આ રીતે તમે વેજીટેબલ થેપલા બનાવીને એમને મસાલા દહીં સાથે કે પછી બટાકાના સૂકા શાક સાથે આપી શકો છો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.